આચારસંહિતાના અમલ બાદ રાજ્યભરમાંથી 524 કરોડ રૂપિયાનો ડ્રગ્સ ઝડપાયો છે। ચૂંટણીની જાહેરાત થયા બાદથી 21 એપ્રિલ સુધીમાં રાજ્યભરમાંથી 524 કરોડનું ડ્રગ્સ અને 11 કરોડનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે। આ સાથે 7.5 કરોડથી પણ વધુની બિનહિસાબી રોકડ ઝડપાઈ। 2014ની લોકસભાની ચૂંટણી કરતાં 3.5 ગણી વધુ બિનહિસાબી રોકડ આ વખતે જપ્ત કરવામાં આવી। બિનહિસાબી રોકડમાં તમિલનાડુ સૌથી મોખરે છે, જ્યાંથી 213 કરોડની બિનહિસાબી રોકડ ઝડપાઈ। તો ગુજરાતમાંથી ક્યાં કેટલું જપ્ત થયું વાત કરીએ। બિનહિસાબી રોકડ છે, આ સાથે સાથે જે 7.59 કરોડ બિનહિસાબી રોકડ ઝડપાઈ। જ્યારે કે ડ્રગ્સની વાત કરીએ તો 130 કિલોગ્રામ ડ્રગ્સ ઝડપાયું છે, જેનું મૂલ્ય થાય છે 524 કરોડ રૂપિયા।